સોલ્વ થઈ જશે બરાબર. તો એના માટે આપણે શું કરશું કે જો પિન મેચ નહીં થયો, જો આટલે સમજો પિન મેચ નહીં થયો, આ એન્ટર પિન વાળો છે, આપણે શું કરવાનું છે કે જો 3 વાર મેચ નહીં થયો બરાબર તો તમારે સિમ્પલ એરર પર ચાલી જવું જોઈએ તરત બરાબર. તો આટલે આપણે શેર પ્રેફરન્સ પાછું બનાવીએ. શેર પ્રેફરન્સ 3 ક્લિક નહીં, 3 વાર મેં ખોટી વાર નાખ્યું તો એનો મતલબ એવો થયો કે આ પિન નોટ મેચ વાળું 3 વાર આવ્યું તો એરર આવ્યો, તો પછી નેક્સ્ટ ડાયરેક્ટ એરર વાળા પેજ પર જ જવું જોઈએ જ્યારે પણ એપ ઓપન કરીએ છીએ. ઓકે, સો પહેલું આપણે શેર પ્રેફરન્સ બનાવીએ. ઓકે, એટલે આપણે પહેલા ચેક કરાવીએ કે ઇફ પ્રેફરન્સ ડોટ કન્ટેન્સ કી કાઉન્ટ કરીને એક આપણે શેર પ્રેફરન્સ બનાવી દઈશું. જો હોય તો શું કરવાનું, જો નહીં હોય કદાચ કાઉન્ટ હોય અને પહેલી વાર એરર આવી, જો ફર્સ્ટ ટાઈમ એરર આવી તો પ્રેફરન્સ ડોટ સેટ સ્ટ્રીંગ કાઉન્ટની અંદર તમે એક વેલ્યુ સ્ટોર કરાવી ને સેટ સ્ટ્રીંગ નહીં, આપણે એને ઇન્ટીજર જ લઈએ. ઇન્ટીજર એટલે હવે નંબર સ્ટોર કરાવીશું. અને જો કદાચ મળી ગઈ વેલ્યુ તો આપણે જે કાઉન્ટ જે છેલ્લી વેલ્યુ છે તેને રીડ કરી દઈએ કે કાઉન્ટની લાસ્ટ વેલ્યુ શું છે. બીકોઝ જો 2 વાર અટેમ્પ્ટ ખોટું થયું તો 3 ઇન્ક્રીમેન્ટ થવું જોઈએ. ઓકે, સો એટલે ગેટ ઇન્ટ કાઉન્ટ. જો ઓલરેડી બનેલું હશે તો આપણે એની વેલ્યુ ગેટ કરી, જો ઓલરેડી બનેલું નથી તો આપણે નવું બનાવી દીધું ને પહેલી વાર એરર આવી એવું કન્સિડર કરો કે ભાઈ પહેલી વાર એરર આવી ગઈ. ઓકે, અને જો પહેલી વાર સેકન્ડ ટાઈમ એરર આવી તો સી ની અંદર 2 આવશે. આપણે શું કરવાનું છે, 2 ને એક ઇન્ક્રીમેન્ટ કરી દેવાનું છે. સો સી ઇઝ ઇક્વલ્સ ટુ યા સી પ્લસ પ્લસ આવું પણ ચાલે ને પાછી એ સી વાળી વેલ્યુ આમાં સ્ટોર કરી દો. એક ઇન્ક્રીમેન્ટ થઈ, એક ધારો કે પહેલી વાર જ હજી એરર આવી તો 1 સેટ થઈ, તો પાછું એને પિન ખોટો નાખ્યો તો આની અંદર જશે કેમ કે હવે એને કન્ટેન્સ કી મળશે અને સી ની વેલ્યુ કેટલી છે તે જોઈ લીધી બરાબર. સી ની વેલ્યુ ધારો કે 1 છે તો 1 + 1 2 થયું અને 2 સ્ટોર થઈ. પાછું એને ખોટું નાખ્યું તો એને પાછી કાઉન્ટ વાળી વેલ્યુ તો મળી એટલે આમાં 2 આવ્યા, 2 + 1 પાછું 3 થઈ ગયું ને આમાં 3 ગયા બરાબર. આવું ક્યાં સુધી કે જો સી ની વેલ્યુ જો સી ગ્રેટર ધેન ઇક્વલ ટુ 3 થઈ ગયા તો આપણે એને સીધું કયા પેજ પર લઈ જવાનું છે, એરર વાળા પેજ પર. ઓકે, સો અત્યારે આપણી પાસે એરર પેજ નથી તો કોલ એક્ઝામ્પલ પર હું રીડાયરેક્ટ કરી દઉં. કાર્ડ એક્ઝામ્પલ ઓકે, સો સીધું આટલેથી ત્યાં રીડાયરેક્ટ અને એલ્સ સી પ્લસ પ્લસ કરી નાખો અને પાછું સેટ કરી. 3 કરતા ગ્રેટર થઈ ગયું તો એરર વાળા પેજ પર રીડાયરેક્ટ કરી દો. અને હવે આટલે પણ બ્લેન્ક ક્લોન વાળા પર કે એને 3 વાર ખોટું નાખી દે. ચલો પિન મને મળે છે, પિન મળે છે એટલે એન્ટર પિન પર રીડાયરેક્ટ થવાનું છે. ઓકે, બટ જો પિન મળે તો છે પણ જો આપણને ખોટો પિન 3 વખત મળ્યો એટલે આપણે ગેટ ઇન્ટ કરાવીએ કાઉન્ટ. જો ગ્રેટર ધેન 3 મળે છે તો આપણે એને રીડાયરેક્ટ કરી દેવાનું કાર્ડ વાળા પેજ પર અને એલ્સ આપણે એને પિન પર જવા દેવાનું. ચાલો જોઈએ. તો જોઈએ 3 વાર ખોટો પિન નાખ્યો તો પછી કાર્ડ એક્ઝામ્પલ પર જવું જોઈએ. પછી ભલે હું સ્ટોપ કરીને પાછી એપ રન કરું તો પણ કાર્ડ એક્ઝામ્પલ પર જ જવું જોઈએ. એના માટે આટલું લોજિક કર્યું. ઓકે, હવે બાય બાય પેજ ખુલશે એન્ટર પિન વાળું છે જલ્દી ખુલે છે ક્લિયર પિન વાળું. આટલે પણ ઓર એક વસ્તુ રહી ગઈ, ચેક કરાવવાનું હતું હજુ આપણે તો જોઈએ. એરર તો આઈ થિંક નહીં આવશે.
આપણે પાછું એકવાર રન કરીને જોઈએ. ઓકે, આમાં એટલે આપણે પેલી કન્ડિશન લખી જ દઈએ કે if preference dot contains key count છે તો આ લોજિક મૂકવાનું છે, એલ્સ તમારે પિન વાળા પેજ પર એને રીડાયરેક્ટ કરી. પેલામાં આપણે રન હવે આવ્યું એન્ટર કી, બરાબર 1 2 3 4 નાખ્યું, સબમિટ કર્યું તો જાય છે, પરફેક્ટ. પાછી મેં એપ ઓપન કરી તો એન્ટર કી. હવે મેં પહેલી વાર ખોટો પિન નાખ્યો, પિન નોટ મેચ, બરાબર. મેં પાછું પિન ખોટો નાખ્યો 2 વાર, ઓકે. અને હવે ત્રીજી વાર ખોટો નાખ્યો, બરાબર. અને હવે જો નો નાખવા જઈશ તો કાર્ડ 3 વાર પિન ખોટો એક્સેપ્ટ કરી હતી, 1 થી થાય છે તો તે આતે 3 ગ્રેટર ધેન ઇક્વલ ટુ 3 લખેલા છે, એની જગ્યાએ ગ્રેટર ધેન 3 લખ, ગ્રેટર ધેન ઇક્વલ ટુ 2 ના તો 3 વાર જ પૂછશે. આપણે એમાં એમ જ કીધું છે ને 3 સુધી અમારી આવવું પડે, 3 વખત આવશે તો પછી 25 સુધી વખત જશે તો ખોટું. જો હવે હું પાછી ધારું કે એપ ઓપન કરા તો મને એન્ટર પિન વાળું પણ નહીં પૂછવું જોઈએ, ઓકે. સીધું આ કાર્ડ વાળા પર જ રીડાયરેક્ટ થઈ જવું. આ સેટ પ્રેફરન્સ માટે જેટલા પણ લોજિકલી યુઝ થાય એ બધા જ કન્સેપ્ટ આપણે કરી લઈએ, મતલબ બધા એક્ઝામ્પલ કરી નાખ્યા. મોસ્ટલી આટલા જ એક્ઝામ્પલ. સી હવે એપ ભલે તમારી આ ઓપન થશે બટ તમારું આ એરર વાળું પેજ જ આવ્યા કરશે, ઓકે. અનઇન્સ્ટોલ કરી નાખો, ફરીથી નાખો, અનઇન્સ્ટોલ કરો એટલે સેટ પ્રેફરન્સ રિમૂવ થઈ જાય, રિમૂવ થઈ જાય એટલે ફરીથી ચાલુ થઈ જાય પહેલેથી. બેંકની એપમાં એવું જ હોય, એમાં 24 કલાક પછી પણ નહીં તો પછી તમારે એટીએમ પર જઈને રીસેટ કરવો પડે, પાછું એટીએમ પર જઈને રીસેટ કરવો પડે. સો એવું આ એવું જ થયું, બટ અત્યારે આપણે બધું લોકલી સ્ટોર કરીએ, લોકો બધું ઓનલાઈન સ્ટોર કરે. એમાં એવું થઈ જાય ખાલી જે કાઉન્ટ હોય ને એ 0 કરી નાખે. જ્યારે તમે એટીએમ પર પિન રીસેટ કરવા જાઓ ને તો અત્યારે કેમ આપણે કાઉન્ટ 3 સ્ટોર થઈ ગયા, પેલી એન્ટર પિન વાળું 3 સ્ટોર થઈ ગયા, તો એ લોકો આ કાઉન્ટને પાછું 1 કરી નાખે, 0 કરી નાખે, બસ. એટીએમ પર જઈને રીસેટ મારું એટલે રીસેટ કરવામાં ખાલી આ કાઉન્ટની વેલ્યુ 0 કરી નાખે એટલે ચાલુ થઈ જાય પાછું, બસ. આટલું જ પાછું ફરી વખત 3 ટાઈમ ખુલી જાય, આટલું જ કોડિંગ કરેલા, ઓકે. સો આ બધું આ બધા કોડિંગ્સ છે, આ બધા લોજિક છે. આ હમણાં છેલ્લે કાઉન્ટ ઓલ મેં લોજિક એડ કર્યું, ઓકે. આટલું જ ચેક કરો, બરાબર. જાઓ